नमस्कार विद्यार्थी मित्रों, तक्षशिला विद्यालय बायड अरवली द्वारा धोरण 10 नू विज्ञान नू फिजिक्स मा एक सरस मजानू चैप्टर छे 10मा नंबर नू प्रकाश नू परावर्तन अने वक्रीभवन जेनो आपणे अभ्यास करीशुं। आ जे प्रकरण छे ए बोर्ड नी अंदर कुल गुण 6 मार्क्स नू पूछाय छे, जेमा एक गुण नो एक प्रश्न, बे गुणनो पण भी एक प्रश्न, त्रण गुणनो पण भी एक प्रश्न परीक्षामां अचूकथी पूछाय छे। विद्यार्थी मित्रों, धोरण 10 नी अंदर जे विज्ञान छे ए अत्यार सुधी जे तमे विज्ञान भण्या एमांथी सौथी सारामां सारुं रोजबरोजनुं जे जीवन जरूरियातनी जे वस्तुओ छे जे तमे व्यवहारमां जोवो छो पृथ्वी उपर अने पोताना शरीरनी अंदरनुं पण भी जे नॉलेज छे, जेवी रीते के हृदय, पाचन तंत्र, श्वसन तंत्र, उत्सर्जन तंत्र, धमनी, शिरा, एवी रीते फिजिक्स मां पण भी व्यवहारनुं जे नॉलेज छे ए पण भी तमने आ धोरण 10 ना विज्ञाननी अंदर शीखवा मळे छे। तो तमने अत्यार सुधीना बधा ज विज्ञान करता 10मा धोरणनुं विज्ञान सौथी अनुकूळ आवशे अने मजा पण भी पड़शे। तो विद्यार्थी मित्रों, आजे आपणे जे फिजिक्स नुं चेप्टर शीखवा जई रह्या छे, प्रकाशनुं परावर्तन अने वक्रीभवन, एना विषे थोड़ी घनी तमने प्रस्तावना स्वरूपे माहिती आपू। तो आ चेप्टर में आपणे प्रकाश विषे थोड़ो घणो तमने ख्याल आपीश, एना गुणधर्मो केवा होय छे। एमां पहेलो जे पाठ छे आ चेप्टरनो परावर्तनो छे, जेमां आपणे विविध अरीसाओ शीखीशुं, जेमां समतल अरीसा, गोली अरीसामां आपणे अंतर्गोळ अरीसो, बहिर्गोळ अरीसो, एना उपयोगो, एना प्रतिबिंबो, एनो व्यवहारमां उपयोग क्यां थाय छे, थोड़ू घणू प्रेक्टिकली नॉलेज पण भी आपणे मेळवीशुं। अने बीजा पार्टनी अंदर वक्रीभवन विशेनो अभ्यास छे, जेमां आपणे लेंस शीखवाना छे, बहिर्गोळ लेंस अने अंतर्गोळ लेंस, जेनो व्यवहारमां क्या उपयोग थाय छे ए पण भी अभ्यास करीशुं। ओके, तो आजे आपणे जे शीखवा जई रह्या छे आ चेप्टरमां, तो सौथी पहेला हुं तमने प्रकाश विशेनी थोड़ी घणी माहिती आपीश, एना गुणधर्मो जे परीक्षामां हेतुलक्षीमां पण भी नाना एक गुण स्वरूपे पूछाता होय छे। तो विद्यार्थी मित्रों, प्रकाश विषय आपणे समजीए। तो प्रकाश जे छे ए आपणी आँखमां एक प्रकारनी संवेदना उपजावता विद्युत चुंबकीय विकिरण छे, विद्युत चुंबकीय विकिरण छे, जेने आपणे प्रकाश कहीए छे। तो प्रकाश एक विद्युत चुंबकीय विकिरण छे, इंग्लिश में आपणे एने इलेक्ट्रोमैग्नेटिक वेव कहेवामां आवे छे। तो आ जे टॉपिक छे ए परीक्षामां हेतुलक्षीमां पण भी पूछातो होय छे, एक खाली जग्या स्वरूपे के एमसीक्यू स्वरूपे। तो याद राखवानुं विद्यार्थी मित्रों के आँखमां संवेदना उपजावता विद्युत चुंबकीय विकिरण ने प्रकाश कहे छे। ओके, आ एनी डेफिनेशन छे, आ एनी व्याख्या छे। बीजो पॉइंट जोईए एनो गुणधर्ममां, तो के प्रकाश एक बिन यांत्रिक तरंग छे, प्रकाश एक बिन यांत्रिक तरंग छे। नवमा धोरणमां आपणे एक अभ्यास कर्यो हतो विद्यार्थी मित्रों, तमे ध्वनिना एक चेप्टरनी अंदर आवतो हतुं यांत्रिक तरंगो बिन यांत्रिक तरंगो। बेटा, यांत्रिक तरंग कोने कहेता था के जे तरंगने वहेवा माटे माध्यमनी जरूर होय एने आपणे यांत्रिक तरंग कहेता था, परंतु जे तरंगने वहेवा माटे माध्यमनी कोई जरूर होती नथी एवा तरंगने बिन यांत्रिक तरंग कहे छे। तो प्रकाश ए बिन यांत्रिक तरंग छे, ए पण भी पॉइंट आपणे याद राखवानो छे। याद राखजो, प्रकाश ए बिन यांत्रिक तरंग छे, मतलब के प्रकाशने वहेवा माटे कोई पण भी प्रकारना माध्यमनी जरूर पड़ती नथी। एटले तो सूर्यमांथी प्रकाश पृथ्वी सुधी, ताराओमांथी प्रकाश पृथ्वी सुधी पहोंची जाय छे, वच्चे शून्य अवकाश होवा छतां, मतलब के प्रकाश ने वहेवा माटे कोई पण भी माध्यम नी जरूर पड़ती नथी, माटे आपणे एने बिन यांत्रिक तरंग कहीशुं। ओके, तो चलो आगळ तीजो पॉइंट। तो प्रकाश नी जे शून्य अवकाश मां जे झड़प छे, प्रकाश नी जुदा जुदा माध्यम मां जुदी जुदी झड़प होय, पण जे मेक्सिमम झड़प छे, महत्तम झड़प छे, शून्य अवकाश नी अंदर ज्यां कोई माध्यम होतुं नथी त्यां प्रकाश नी झड़प 3×10⁸ मीटर/सेकंड होय छे। बेटा, 3×10⁸ मीटर/सेकंड,
याद रखो झड़प नो एसआई एकम मीटर पर सेकंड छे, એટલે દાખલાઓની અંદર પણ ભી આ ટોપિક યાદ રાખવાનો છે. આપણે જ્યારે આ ચેપ્ટરમાં આગળ દાખલા ગણીશું ત્યારે આ જે વેલ્યુ છે પ્રકાશના ઝડપની 3×10⁸ મીટર પર સેકન્ડ, તો મીટર પર જે સેકન્ડ છે વેલ્યુ 3×10⁸ એ યાદ રાખજો. કદાચ હેતુલક્ષીમાં તમને કિલોમીટર પર સેકન્ડમાં પણ ભી પૂછાય, તો હેતુલક્ષીમાં કિલોમીટર પર સેકન્ડમાં કેટલી થશે? 3×10⁵. આનો મતલબ થાય છે 3 ની પાછળ 5 મીંડા, એટલે કે 3 લાખ કિલોમીટર પર સેકન્ડ, અને એને મીટરમાં કન્વર્ટ કરીએ એટલે પાછળ બીજા 3 મીંડા આવી જશે, એટલે 3 ની પાછળ 8 મીંડા થઈ જશે, જેને આપણે ટૂંકમાં લખી શકીએ છીએ 3×10⁸ મીટર પર સેકન્ડ. ક્લિયર? તો આટલી વસ્તુ યાદ રાખજો. ક્લિયર? ચલો આગળનો પોઈન્ટ જોઈએ કે પ્રકાશ ઘણા પ્રકારના હોય છે. સૂર્યમાંથી બ્રહ્માંડની અંદર ઘણા પ્રકારના પ્રકાશના કિરણો આવે છે આપણે પૃથ્વી ઉપર. એમાંથી જોવા જઈએ તો મુખ્ય એના ઘણા બધા પ્રકાર છે, તો મુખ્ય 7 પ્રકાર હું તમને અહીંયા બતાવું છું કે ગેમા કિરણો આવે છે, એક્સરે કિરણો પણ ભી આવે છે સૂર્યમાંથી, યુવી કિરણો પણ ભી હોય છે, ઇન્ફ્રારેડ કિરણો, દ્રશ્ય પ્રકાશ, સૂક્ષ્મ તરંગો, રેડિયો તરંગો, આવા ઘણા પ્રકારના પ્રકાશના કિરણો સૂર્યમાંથી, બ્રહ્માંડમાંથી, વિવિધ તારાઓમાંથી અહીંયા આવે છે. પરંતુ હું તમને જે સમજાવવા જઈ રહ્યો છું, આપણે જે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે એ પ્રકાશ છે દ્રશ્ય પ્રકાશ. બેટા, આપણે જે દુનિયા જોઈ શકીએ છીએ, આપણે જે અત્યાર હાલની જે દુનિયા જોઈએ છીએ એ દુનિયા દ્રશ્ય પ્રકાશથી આપણને દેખાય છે. બીજા બધા કિરણોથી આપણને દુનિયા નથી દેખાતી, આપણને જે દુનિયા દેખાય છે એ દ્રશ્ય પ્રકાશથી દેખાય છે. બીજું, આપણને જે ગરમી લાગે છે અત્યારે હાલ ઉનાળાની સિઝનમાં છે, તો ઉનાળાની સિઝનમાં જે આપણને તડકો લાગે છે, આપણે બહાર નીકળીએ છીએ, ચામડી બળે છે, તો એ જે ગરમી લાગે છે એ ગરમી શેના કારણે લાગે છે? તો એ ગરમી છે ઇન્ફ્રારેડ કિરણોના કારણે. તો સૂર્યમાંથી આવતા ઇન્ફ્રારેડ કિરણો આપણને જે ગરમી આપે છે, અને જે આ દ્રશ્ય દેખાય છે, આ જે દુનિયા તમે પ્રકાશથી જોઈ શકો છો એ દ્રશ્ય પ્રકાશ છે. ખાસ યાદ રાખજો, નોલેજ માટે પણ ભી યાદ રાખજો, ઓકે, અને તમારા પરીક્ષા માટે પણ ભી યાદ રાખજો. તો આપણે જે દુનિયાથી પ્રકાશ, જે પ્રકાશથી દુનિયા જોઈ શકીએ છીએ એ પ્રકાશ દ્રશ્ય પ્રકાશ છે બેટા. ઓકે, ચલો હવે આ જે દ્રશ્ય પ્રકાશ છે એની જે તરંગ લંબાઈ છે, એની જે તરંગ લંબાઈ, બેટા આપણે 9મા ધોરણમાં લગભગ આપણે તરંગ વિશે શીખ્યા હતા, ધ્વનિના તરંગો, જેમાં તરંગ લંબાઈની એક વ્યાખ્યા પણ ભી આવી હતી 8મા ધોરણમાં 9મા ધોરણમાં. ઓકે, તરંગ લંબાઈ કોને કહીએ છીએ? ઓકે, તો ક્રમિક બે શૃંગ વચ્ચેનું અંતર અથવા ક્રમિક બે ગર્ત વચ્ચેનું જે અંતર છે એને આપણે શું કહીએ છીએ? તરંગની લંબાઈ. તો આ જે તરંગ લંબાઈ છે એવી દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી છે? તો એવી દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ 4×10⁻⁷ મીટર, 4×10⁻⁷ મીટર થી 8×10⁻⁷ મીટર. ઓકે, તો મીટરની અંદર ખાસ યાદ રાખજો, કારણ કે તરંગ લંબાઈનો જે એકમ છે એ મીટર છે. ઓકે, અને વ્યવહારમાં એંગસ્ટ્રોમમાં પણ ભી મપાય છે, તો એંગસ્ટ્રોમ પણ ભી એક સૂક્ષ્મ એકમ છે. તો એંગસ્ટ્રોમમાં કદાચ તમને પરીક્ષામાં પૂછે તો 4000 એંગસ્ટ્રોમ થી 8000 એંગસ્ટ્રોમ પ્રકાશની તરંગ લંબાઈ છે. કયા પ્રકાશની? દ્રશ્ય પ્રકાશની. ખાસ યાદ રાખજો, દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ મીટરમાં પૂછાય તો 4×10⁻⁷ થી 8×10⁻⁷ મીટર. ઓકે, અને એંગસ્ટ્રોમમાં પૂછાય તો 4000 એંગસ્ટ્રોમ થી 8000 એંગસ્ટ્રોમ. બેટા, એંગસ્ટ્રોમ એ 1 મીટરનો 10 અબજમો ભાગ છે, મતલબ કે 1 ની પાછળ 10 મીંડા. ઓકે, એંગસ્ટ્રોમ એ 1 મીટરનો 10 અબજમો ભાગ છે, બરાબર? તો આ પોઈન્ટ પણ ભી તમારે યાદ રાખવાનું છે, જે હેતુલક્ષીમાં તમને કામ લાગશે. ચલો આગળ જોઈએ. પ્રકાશ જે છે એમાં પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ માર્ગને પ્રકાશનું કિરણ કહે છે, અને એ કિરણોનો જે સમૂહ છે એને કિરણ પુંજ કહે છે. તો પ્રકાશના કિરણની વ્યાખ્યા આપી હોય તો આપણે એવી રીતે આપી શકાય કે પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા જે સુરેખ માર્ગ છે
એને આપણે પ્રકાશનું કિરણ કહીશું અને તે જ પ્રકાશના સમૂહને આપણે તેનું કિરણપુંજ કહીશું. એટલે ઘણા બધા પ્રકાશના કિરણો ભેગા આવે અને આપણે કિરણપુંજ વડે દર્શાવવામાં આવે છે. ઓકે, બીજી વાત કરીએ પ્રકાશ વિશે, તો પ્રકાશ એ તરંગ અને કણ બંને સ્વરૂપે છે. યાદ રાખજો, પ્રકાશ તરંગ સ્વરૂપે પણ બી છે અને કણ સ્વરૂપે પણ બી રજૂ થઈ શકે છે. ઓકે, આ બંને જે ભેગા થાય છે તરંગ અને કણ, ઓકે, તો પ્રકાશ એ તરંગ અને કણ બંનેનું એક મિક્સ સ્વરૂપ છે આધુનિક ફિઝિક્સની અંદર, જે તમે આગલા ધોરણોમાં અભ્યાસ કરશો કોલેજ લેવલે, ટ્વેલ્થ સાયન્સ લેવલે. ઓકે, તો આટલે સુધીનું જે મેં તમને સમજાવ્યું એ પ્રકાશના એક પ્રકારના ગુણધર્મો હતા. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો જે ટોપિક છે પ્રકાશ વિશે તો મેં તમને સમજાવી દીધું. હવે આપણે પ્રકાશનો પહેલો ટોપિક ભણવાનો છે આ ચેપ્ટરનો, પરાવર્તન. તો પરાવર્તનનો જે ટોપિક છે પ્રકાશનો, એની અંદર આપણે ભણીશું એની વ્યાખ્યા, પરાવર્તનના પ્રકારો, પરાવર્તનના નિયમો, પરાવર્તનની અંદર ગોલીય અરીસાઓ શીખીશું. ગોલીય અરીસામાં આપણે બે અરીસા શીખવાના છે, અંતર્ગોળ બહિર્ગોળ. બીજું આપણે અંતર્ગોળના પ્રતિબિંબો, બહિર્ગોળના પ્રતિબિંબો, એના ઉપયોગો અને છેલ્લે એના દાખલા, ત્યાં સુધીના ટોપિકો પરાવર્તનની અંદર આવશે. ઓકે, તો ચલો વિદ્યાર્થી મિત્રો, પ્રકાશનું પરાવર્તન, તો આપણે એની વ્યાખ્યા આપી, વ્યવસ્થિત રીતે આપણે એની વ્યાખ્યા આપી હોય સાદી ભાષામાં, કે પ્રકાશની અથડાઈને પાછા ફરવાની ઘટના. કોઈ પણ બી પદાર્થ ઉપર જ્યારે પ્રકાશ અથડાય છે અથવા તો આપાત થાય છે અને ત્યાંથી પાછા ફરે છે પ્રકાશ, એ ઘટનાને આપણે સાદી ભાષામાં કહીએ છીએ પ્રકાશનું પરાવર્તન. અને વ્યવસ્થિત આપણે જો વ્યાખ્યા આપવા જઈએ તો આવી રીતે આપી શકીશું કે કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતા સપાટી પરથી પ્રકાશના પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. મતલબ કે કોઈ વસ્તુ પર જ્યારે પ્રકાશ આપાત થાય છે ત્યારે એ સપાટી પર જ્યારે પ્રકાશ અથડાઈને પાછો ફરે છે એ ઘટનાને આપણે પ્રકાશનું પરાવર્તન કહીશું. ઓકે, ક્લિયર? બરાબર, ચલો તો આગળ જઈએ. આપણે પ્રકાશના પરાવર્તનના પ્રકારો હવે આપણે સમજવાના છે. તો બે પ્રકારનું પ્રકાશનું પરાવર્તન જોવા મળે છે, એક નિયમિત અને એક અનિયમિત. નિયમિત પ્રકાશનું જે પરાવર્તન છે એની વ્યાખ્યા દ્વારા હું તમને સમજાવું, પછી આપણે અનિયમિત સમજીશું. પહેલા હું તમને નિયમિત પ્રકાશ કોને કહેવાય એની આકૃતિ દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરું. તો નિયમિત પરાવર્તનની અંદર ચળકતી લીસી સપાટી પર, આની અંદર ચળકતી લીસી સપાટી લેવી પડશે, તો ચળકતી લીસી સપાટી પર જ્યારે સમાંતર કિરણપુંજ, જો આગળ આપણે શીખી ગયા કિરણપુંજ એટલે ઘણા બધા કિરણોનો સમૂહ, ક્લિયર? તો કિરણપુંજ કેવું? કિરણપુંજ સમાંતર. કેવી સપાટી પર? ચળકતી લીસી સપાટી પર. આપાત થતા તેના પરાવર્તિત કિરણો, જો તમે જોઈ શકો છો આકૃતિમાં, પરાવર્તિત કિરણો એકબીજાને કેવા છે? સમાંતર છે. પરાવર્તિત કિરણો એકબીજાને કેવા છે? સમાંતર છે. ઓકે, તો તેના પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોય, ફરીવાર વિદ્યાર્થી મિત્રો, નિયમિત પરાવર્તનની વ્યાખ્યા આપણે રજૂ કરતા પહેલા આપણે એના પોઈન્ટ તૈયાર કરી દઈએ. તો જો વિદ્યાર્થી મિત્રો, પહેલા કેવું સમાંતર કિરણપુંજ લેવાનું છે, એના પછી કેવી સપાટી પર આપાત કરીશું? ચળકતી લીસી સપાટી પર. ત્યારબાદ પરાવર્તિત કિરણો કેવા? એકબીજાને સમાંતર રહે. તો આવા પ્રકારનું જે પરાવર્તન છે તેને આપણે નિયમિત પરાવર્તન કહીશું. ઓકે, ચલો તો હવે આપણે વ્યવસ્થિત વ્યાખ્યા બનાવીએ. જ્યારે પ્રકાશનું સમાંતર કિરણપુંજ સમતલ લીસી ચળકતી સપાટી પર આપાત કરતા પરાવર્તિત કિરણો એકબીજાને કેવા રહે? સમાંતર રહે, તો એવા પરાવર્તનને નિયમિત પરાવર્તન કહે છે. ઓકે, જો વ્યાખ્યાઓ મેં તમને અહીંયા સરસ રીતે લખેલી પણ બી છે, ફરીવાર એક વખત. જ્યારે પ્રકાશનું સમાંતર કિરણપુંજ સમતલ લીસી સપાટી પર આપાત કરતા પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર રહે, તો તેવા પરાવર્તનને નિયમિત પરાવર્તન કહે છે. ઓકે, નિયમિત પરાવર્તનથી આપણને દુનિયા દેખાતી નથી, આ યાદ રાખજો. નિયમિત પરાવર્તનથી આપણને દુનિયા દેખાતી નથી.
ओके आपणे जे दुनिया जोई शकीए छीए ए अनियमित परावर्तनथी जोई शकीए छीए जे हमणे आपणे जोईशुं। बीजुं नियमित परावर्तन कई जग्याए थाय छे तो नियमित परावर्तन ए समतल अरीसामां थाय छे। आपणा घरमां जे दर्पण छे समतल अरीसो जेने आपणे कहीए छीए એમાં નિયમિત પરાવર્તન થશે। ઓકે હવે આપણે જોઈએ અનિયમિત પરાવર્તન। તો જેવી રીતે નિયમિતની વ્યાખ્યા આપી એ જ રીતે આપણે અનિયમિતની વ્યાખ્યા આપીશું, પણ આની અંદર તમે જોઈ શકો છો કે એની અંદર સેટ શબ્દ અલગ હશે। તો જો અનિયમિત પ્રકાશનું પરાવર્તન એના પોઈન્ટ્સ આપણે તૈયાર કરીએ પછી આપણે એની વ્યાખ્યા તૈયાર કરીશું। તો અનિયમિત પરાવર્તનમાં પ્રકાશના સમાંતર કિરણપુંજ खड़बचड़ी सपाटी पर केवी सपाटी पर खड़बचड़ी सपाटी पर आपात करता परावर्तित किरणों एक बीजाने समांतर नहीं होय, तमे जोई शको छो वोर्ड मा एक बीजाने समांतर नहीं होय परंतु समग्र विस्तार मा प्रसरी जाय छे, समग्र विस्तार मा प्रसरी जाय छे। तो आउ जे परावर्तन छे एने आपणे अनियमित परावर्तन कहीशुं। ओके तो अनियमित परावर्तन कोने कहीशुं आपणे के ज्यारे प्रकाशनुं समांतर किरणपुंज खड़बचड़ी सपाटी पर आपात थता त्यारे परावर्तित किरणों समग्र विस्तारमां फैलाई जाय छे तेवा परावर्तनने अनियमित परावर्तन कहे छे। अने विद्यार्थी मित्रों आ याद राखजो के अनियमित परावर्तनथी ज आपणने आ समग्र दुनिया देखाय छे, याद राखजो અનિયમિત પરાવર્તનથી જ આપણને આ સમગ્ર દુનિયા દેખાય છે। બીજું અનિયમિત પરાવર્તન ક્યાં થશે, મતલબ કે આ સમગ્ર વિસ્તારની અંદર જ્યાં પણ ભી તમે કોઈ પણ ભી વસ્તુ જુઓ છો ત્યાંથી પ્રકાશનું અનિયમિત પરાવર્તન થશે, એટલે કે ટેબલ ખુરશી કોઈ પણ ભી વસ્તુ હોય ઓકે ત્યાં અનિયમિત પરાવર્તન જ થતું હશે તો જ આપણને એવી વસ્તુ આપણને દેખાય છે। તો આ જે દુનિયા દેખાય છે આપણને પૃથ્વી પર એ અનિયમિત પરાવર્તનના કારણે દેખાય છે। ओके तो विद्यार्थी मित्रों आटले सुंदीनी जे टॉपिक छे ए क्लियर थई गयो छे। आ टॉपिक माथी तमने हेतु लक्षीना पॉइंट्स मळशे अथवा बे मार्क्स नो प्रश्न पण भी तमने मळी सके छे के प्रकाशना परावर्तनना प्रकारो समझाओ एनी व्याख्या आपो। ओके अने हेतु लक्षीनो नानो मोटो पॉइंट तमने पूछी सके छे। तो फरी एक वखत हुं तमने झड़पथी एनो एक वखत रिविजन करी लईए आपणे के भाई प्रकाश जे छे एनो गुणधर्म केवा होय छे। तो प्रकाश एक आँखमां संवेदना उपजावता विद्युत चुंबकीय विकिरण छे जेने आपणे प्रकाश कहीशुं। ओके बिनयांत्रिक तरंग छे शून्यावकाशमां जेनी झड़प याद राखवानी। बीजो पॉइंट के जे दुनिया देखाय छे ए दृश्य प्रकाशथी छे अने तरंग लंबाईनो जे वेल्यू छे दृश्य प्रकाशनी ए पण भी हेतुलक्षी माटे याद राखवानी। बीजुं किरणनी व्याख्या पण भी आपणे याद राखीशुं अने साथे मेन टॉपिक जे स्टार्ट थाय छे चेप्टरनो प्रकाशनुं परावर्तन એની વ્યાખ્યા એના પ્રકારો એ પરીક્ષામાં ખાસ પૂછાતા હોય છે। ઓકે તો આજનું આપણું આ લેક્ચર અહીંયા સમાપ્ત કરીશું। ભારત માતા કી જય।